ખબર છે .com પર હું છું મીરાની પટેલ. ગુજરાતના નાથ 27મી ડિસેમ્બરે શપથવિધિ ગ્રહણ કરશે. તેની સાથે અલગ અલગ મંત્રીઓ પણ 10-12 મંત્રીઓ શપથવિધિ ગ્રહણ કરશે પોતપોતાના મંત્રીપદની. ગુજરાતમાં જ્યારે ભાજપને માંડ માંડ જીત મળી છે ત્યારે રૂપાણી એવું કહી રહ્યા છે કે તેઓ પોતાના મંત્રીમંડળનું કદ નાનું રાખશે, જેનો સીધો અર્થ એ થાય છે કે જે તે મંત્રીઓ હશે તેના પર વધારે જવાબદારી અને જવાબદારીનું ભારણ વધી જશે. પણ વાત બીજા મંત્રીની કરીએ, એક એવા મંત્રી ભાજપના કે જેઓ હારીને પણ જીતી ગયા છે. જી હા, વાત છે શંકર ચૌધરીની. આ બધા મંત્રીઓને પોતપોતાની જવાબદારીઓ આપવામાં આવશે ત્યારે શંકર ચૌધરી કેબિનેટની બહાર રહીને, વિધાનસભાની બહાર રહીને પણ પાર્ટી માટે સારું એવું કામ કરશે. તેઓ રાજકીય સૂત્રો પાસેથી માનવામાં આવે છે કે શંકર ચૌધરીને ભાજપાની અધ્યક્ષતાનું પદ આપવામાં આવશે, જેનું મૂળ કારણ છે શંકર ચૌધરી ભાજપના એક એવા યુવા નેતા, એક ગુડ લુકિંગ નેતા જેની વાણી પણ એકદમ સ્પષ્ટ છે અને ભાજપામાં અત્યારે તેની ખોટ છે, જેના કારણે શંકર ચૌધરી અત્યારે હારીને પણ જીતી ગયા છે અને ટૂંક સમયમાં તેઓ ભાજપના અધ્યક્ષનું પણ પદ સંભાળે તો નવાય નહીં. ભાજપ અવારનવાર એ વાતનું ધ્યાન રાખતું હોય છે કે કયા મંત્રી કેવી રીતે બોલે છે, કેવા દેખાય છે. ખાસ કરીને મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્ર મોદી હતા ત્યારે પણ તેઓ પોતાના ડ્રેસિંગ સેન્સ ઉપર વધારે ભાર આપતા હતા, ત્યારે શંકર ચૌધરી અત્યારે તે સ્થાને નંબર વન પર આવે છે. વહેલા તો પાર્ટીનો નિજી પ્રશ્ન હતો, પણ વાત અહીંયા કરવી રહી ગુજરાતના ગુડવિલની. ગુજરાતની ગુડવિલ જળવાવી જોઈએ તેના માટે આપણે સૌ કોઈએ સચેત રહેવું જોઈએ. અમે ખબર છે .com પરથી હંમેશા વાત કરીએ છીએ ગુજરાતની અને ગુજરાતના હિતની. ગુણિયા ગુજરાતની જય હો. નમસ્કાર.